હેલો એવરીવન, આજે એન્જિનિયર તરીકે હું જોઉં છું તો ઘણી બધી કોમ્પિટિશન વધી ગઈ છે અને એન્જિનિયરમાં હું મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે અને બધા જ ઈચ્છા હોય છે કે બેઠા બેઠા સારી મજાની એક જોબ મળે. સો મિકેનિકલ એન્જિનિયરિંગમાં તો એવી બેઠા બેઠા જોબ મળી આગળ અને એના માટે ડિઝાઇનિંગ કરવું પડે, ડિઝાઇનિંગમાં જવું પડે. સો મારું નામ RANA છે અને હું મારો AutoCAD અને ડિઝાઇનિંગનો કોર્સ રોશની કમ્પ્યુટર સર્વિસીસમાંથી કર્યો છે. ત્યાંનું વાતાવરણ પણ એટલું ફ્રેન્કલી હોય છે કે તમને કોર્સ કરવાની ઘણી મજા આવશે અને ત્યાંનો સ્ટાફ પણ એકદમ સરસ રીતે ટ્રેનિંગ આપશે અને શીખવાડશે. અને બીજી વાત કે ત્યાંની ફી પણ એકદમ મિનિમમ હોય છે, નહીવત હોય છે. સો મારું તમને એવું કહેવાનું રહેશે કે કરવું નહીં તો રોશની સર્વિસીસમાંથી થશે. હેલો એવરીવન, આજે એન્જિનિયર તરીકે હું જોઉં છું તો ઘણી બધી કોમ્પિટિશન વધી ગઈ છે અને એન્જિનિયરમાં મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે અને બધા જ ઈચ્છા હોય છે કે બેઠા બેઠા સારી મજાની જોબ મળે. સો મિકેનિકલ એન્જિનિયરિંગમાં તો એવી બેઠા બેઠા જોબ મળી આગળ છે અને એના માટે ડિઝાઇનિંગ કરવું પડે, ડિઝાઇનિંગમાં જવું પડે. સો